મિત્રો સ્વાગત છે એકવાર ફરી કેમ છો ગુજરાતી YouTube ચેનલમાં હું છું જૈન રસિક મિત્રો આપણા પ્રાચીન ગ્રંથોમાં સર્વસામાન્ય એવા 53 પ્રકારના અનુપાનોનું વર્ણન કરેલ છે જેના ઉપયોગથી સર્વસામાન્યથી અસાધ્ય રોગો પર પણ વિજય મેળવી શકાય છે આજે આપણે સર્વસામાન્ય એવા અનુપાનોમાંનું એક શિલાજીત વિશે જાણીશું શિલાજીત માત્ર પૌરુષત્વ જ વધારતું નથી પરંતુ તેના અનેક વિધ ફાયદા છે પહાડી ગુફાઓમાં મળતા શિલાજીતને એક જડીબુટ્ટી સમાન જ માનવામાં આવે છે તેનાથી અનેક બીમારીઓમાં ફાયદા થાય છે અનેક ગંભીર રોગોમાં પણ આ પથ્થર અક્ષ ઔષધ બનીને કામ લાગે છે શિલાજીત એક પ્રાચીન જડીબુટ્ટી છે જેમાં 85 ખનિજ તત્વો હોય છે જે શરીરને સ્ફૂર્તિલું અને જોશભર્યું બનાવે છે શિલાજીતમાં ફ્લુવિક એસિડ હોય છે જેમાં શરીરના ખનિજ તત્વોને ઓબ્ઝર્વ કરવાની શક્તિ હોય છે આ એશિયામાં હજારો વર્ષોથી લેવામાં આવે છે કારણ કે તેના ઘણા સ્વાસ્થ્યને લગતા લાભો છે શિલાજીત હિમાલય વિસ્તારમાં મળી આવતો એક ખાસ ખનિજ પદાર્થ છે તે ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે શારીરિક સમસ્યાઓથી બચવા અને તેની અસરને ઓછી કરવામાં મદદ કરી શકે છે આજે આપણે આ વિડીયોમાં શિલાજીતના ફાયદા શિલાજીતનો ઉપયોગ અને શિલાજીત ખાવાની રીત બતાવવા જઈ રહ્યા છીએ સાથે જ શિલાજીતનું નુકસાન પણ જણાવીશું જેથી શિલાજીતના ફાયદા અને નુકસાન વિશે સમજતા શિલાજીતના લાભ યોગ્ય રીતે હાંસલ કરી શકાય તેની સાથે જ તમારે ધ્યાન રાખવું પડશે કે કોઈ પણ બીમારીની સારવાર ડોક્ટરની સલાહ પર જ શક્ય છે તો સર્વપ્રથમ જાણીશું શિલાજીત શું છે શિલાજીત એક પ્રાકૃતિક ખનિજ પદાર્થ છે તેનું નિર્માણ પ્રાકૃતિક રીતે થાય છે પરંતુ તેને બનવામાં હજારો વર્ષ લાગે છે સંશોધનકર્તાઓનું માનવું છે કે યુફોર્બિયા રાયલિયાના અને ટ્રાઇફોલિયા રેપેન્સ જેવા છોડની પ્રજાતિઓના ડીકમ્પોઝિશન પછી તૈયાર થાય છે તેના આધારે શિલાજીતને પ્રકૃતિની એક અનમોલ ઉત્પાદન પણ ગણવામાં આવે છે તે ચીકડો હોય છે અને શુદ્ધ રૂપમાં ગૌમૂત્રની મહેક આવે છે હવે જાણીશું શિલાજીતના 15 ફાયદા વિશે એક છે વધેલા બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે બીજું છે શિલાજીત આપણા હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે એમાં કેલ્શિયમ મેગ્નેશિયમ નિકલ અને સ્ટોન્ટિયમ જોવા મળે છે જે હાડકાની નબળાઈ દૂર કરી આર્થરાઇટ્સ જેવી બીમારીઓમાં રાહત આપે છે ત્રીજું છે ડાયાબિટીસમાં રાહત આપે છે ચોથું છે કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં ઉપયોગી છે અલ્ઝાઇમરમાં ફાયદાકારક છે હૃદયને સ્વસ્થ રાખે છે એનિમિયામાં ઉપયોગી છે થાકને દૂર કરે છે પૌરુષત્વ વધારે છે વાજિયાપણામાં લાભકારી છે મૂત્ર સંબંધિત સમસ્યાઓમાં ઉપયોગી છે યાદ શક્તિમાં પણ વધારો કરે છે ડિમેન્શિયામાં પણ ફાયદાકારક છે શિલાજીતમાં જોવા મળતું મેગ્નેશિયમ લોહીમાં ગ્લુકોઝ લેવલને કંટ્રોલ કરે છે શિલાજીત એક પાવરફુલ એન્ટી ઓક્સિડન્ટ છે જે ત્વચાના ફ્રી રેડિકલ ડેમેજને ઓછું કરી કરચલીઓને દૂર કરે છે એથી શિલાજીતના ઉપયોગથી ત્વચાની રંગત ધીરે ધીરે નીખળવા લાગે છે સાથે ચહેરો લાંબા સમય સુધી જવાન બની રહે છે મહિલાઓમાં પીરિયડ્સ જેવી સમસ્યાઓ જેમ કે ઓછું કે વધારે બિલ્ડિંગ થવું પેટમાં દુખાવો થવો અનિયમિત માસિક ધર્મ જેવી સમસ્યાઓ શિલાજીતના ઉપયોગથી ખત્મ થઈ જાય છે હવે તમને એવું થશે કે શિલાજીતના આટલા ફાયદા છે તો પછી તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ તો અમે તમને જણાવીશું કે શિલાજીત કેવી રીતે ઉપયોગમાં લેવું જોઈએ તો જ તમને યોગ્ય ફાયદો થશે શિલાજીત કેવી રીતે લેવું જોઈએ તે હવે જાણીશું નવશેકા પાણીની સાથે શિલાજીત લઈ શકાય છે બીજું ઇલાયચીના દાણા અને મધ સાથે શિલાજીત પાવડરનું સેવન કરી શકાય છે ત્રીજું છે શિલાજીતનો ઉપયોગ ઘી કે માખણ સાથે પણ કરી શકાય છે દૂધ સાથે પણ શિલાજીતનો ઉપયોગ ફાયદાકારક છે નારિયેળ પાણી સાથે પણ શિલાજીત લેવું હિતાવહ છે સવારે નાસ્તાના અડધા કલાક પહેલા પણ લઈ શકાય છે ભોજનના એક કલાક પહેલા પણ શિલાજીત લઈ શકાય છે શિલાજીતને ફ્રીઝરમાં રાખવું નહીં કેમ કે પછી તેનો ઉપયોગ કરવો મુશ્કેલ થઈ જાય છે ક્યારે ખવાય શિલાજીતનું સેવન રાતે સૂતા પહેલા અને સવારે વ્યાયામ કરતા પહેલા કરી શકાય છે કેટલા પ્રમાણમાં લઈ શકાય મિત્રો સારા સ્વાસ્થ્ય માટે પ્રતિદિન દિવસનો 300-500 મિલીગ્રામ માત્રાનો ઉપયોગ કરી શકે છે શિલાજીતની આ માત્રા પ્રત્યેક વ્યક્તિની શારીરિક ક્ષમતા અનુસાર ઓછી કે વધારે હોઈ શકે છે આ અંગે તમે ડોક્ટરની સલાહ પણ લઈ શકો છો જો કોઈ વ્યક્તિ શિલાજીત કેપ્સ્યુલનો ઉપયોગ કરવા માંગે છે તો આ અંગે ડોક્ટરની સલાહ લેવી જ જોઈએ શિલાજીત કેવી રીતે ખરીદશો મિત્રો બજારમાં શિલાજીત 3 અલગ અલગ રૂપમાં મળે છે પહેલું છે લિક્વિડ બીજું છે સોલિડ અને ત્રીજું છે કેપ્સ્યુલ તમારે કેપ્સ્યુલનો ઉપયોગ કરવો જોઈએ નહીં કારણ કે તેમાં શિલાજીત સૂકા પાવડરના રૂપમાં હોય છે
તેની સાથે તેમાં ભેળસેળ હોવાની સંભાવના ખૂબ વધારે રહેલી હોય છે। પ્રયત્ન કરો કે લિક્વિડમાં મળતા શિલાજીતનો જ ઉપયોગ કરવો। શિલાજીતનું સેવન કોણે ન કરવું જોઈએ? એક છે, પ્રેગ્નેન્ટ મહિલાઓએ શિલાજીતનું સેવન કરવું જોઈએ નહીં। બીજું, 12 વર્ષથી નાના બાળકોને શિલાજીત આપવું જોઈએ નહીં। ત્રીજું છે, જે લોકોના શરીરમાં આયર્નની માત્રા વધારે છે તેમણે પણ શિલાજીત લેવું જોઈએ નહીં। ચોથું છે, ગંભીર હૃદય રોગો અને દર્દીને હાઈ બ્લડ પ્રેશરના રોગીઓને સેવન ના કરવું જોઈએ। પાંચમું છે, જો તમને આ સમયે કોઈ ઇન્ફેક્શન કે તાવ છે તો સારું ન થાય ત્યાં સુધી શિલાજીતનું સેવન કરશો નહીં। છઠ્ઠું છે, જો ડોક્ટર તમને કોઈ પ્રકારના હોર્મોન્સ વધારવા કે ઘટાડવા માટે કોઈ દવા આપી છે તો દવા લેવાના 3 કલાક સુધી શિલાજીતનું સેવન કરવું જોઈએ નહીં। શિલાજીતની પ્રકૃતિ ગરમ હોય છે એટલે તેનો ઉપયોગ મોટા ભાગે ઠંડીમાં કરવો જોઈએ। ગરમીના દિવસોમાં એક દિવસ છોડી કે અઠવાડિયામાં 3 વાર જ તેનો ઉપયોગ કરવો જોઈએ। શિલાજીત એક શક્તિશાળી ઔષધિ છે એટલે તેને સતત 3 મહિનાથી વધારે ઉપયોગ કરવો નહીં। 3 મહિના પછી 1 મહિનાનો ગેપ લઈને તેનું પછી સેવન કરી શકો છો। શિલાજીતનું નુકસાન, મિત્રો, જેમ કોઈ વસ્તુના ફાયદા હોય તો તેનો અતિરેક નુકસાન પણ કરી શકે છે, તેવી જ રીતે શિલાજીતને નુકસાન પણ થાય છે। બ્લડ પ્રેશરના દર્દીઓને શિલાજીત લેવું મોઘું પડી શકે છે એટલે આ દર્દીઓએ ડોક્ટરની સલાહ પછી જ શિલાજીત લેવું જોઈએ। આ સિવાય ડાયાબિટીસની દવા સાથે તેનો ઉપયોગ પહેલા ડોક્ટરનો સંપર્ક ચોક્કસ સાધવો જોઈએ। શિલાજીતનું સેવન જો અશુદ્ધ રીતે કરવામાં આવે તો તેનાથી નશો પણ થઈ શકે છે કારણ કે તેમાં માઇકોટોક્સિન અને ફ્રી રેડિકલ્સ વગેરે હોય છે। શિલાજીતની તાસીર ગરમ છે એટલે તેના વધારે સેવનથી માથામાં દુખાવાની સમસ્યા થઈ શકે છે। અત્યાર સુધી અનેક લોકો શિલાજીતનો ઉપયોગ માત્ર પૌરુષત્વ વધારવા માટે કરતા હતા, પરંતુ શિલાજીતના અનેક ફાયદા જાણ્યા પછી શિલાજીત હવે અનેક સ્વાસ્થ્ય ફાયદા માટે ઉપયોગ લેવામાં આવી રહ્યું છે। જો કે આ વાત પર જરૂર ધ્યાન આપજો કે અહીં બતાવવામાં આવેલ બીમારીઓનો સટીક ઇલાજ શિલાજીત નથી, પરંતુ તેનાથી બચાવ પછી બીમારી થવાની અવસ્થામાં સુધારો કરવામાં ચોક્કસ સહાયભૂત ભૂમિકા ભજવી શકે છે। તો મિત્રો, આજે બસ આટલું જ। ફરી મળીશું એક નવી જ વનસ્પતિની ઉપયોગી જાણકારી સાથે। ત્યાં સુધી રજા આપ।